અને વિદ્યાર્થી મિત્રો 12 સાયન્સની અંદર ચેપ્ટર નંબર 4 ગતિમાન વિદ્યુતભાર અને ચુંબકત્વ જેમાં આજે આપણે હવે ઉદાહરણના દાખલાનો અભ્યાસ કરવાનો છે જેની અંદર સૌપ્રથમ ઉદાહરણ નંબર 1 કે 200 ગ્રામ દળ અને 1.5 મીટર લંબાઈનો એક સીધો તાર 2 એમ્પીયર વિદ્યુત પ્રવાહ ધરાવે છે એટલે તારનું દળ અને લંબાઈ આપેલ છે તથા તેમાંથી વહેતો પ્રવાહ આપેલો છે તેને સમસ્થિતિજ અને સમાન ચુંબકીય ક્ષેત્ર B માં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર દર્શાવે છે મતલબ કે તાર એ ચુંબકીય ક્ષેત્ર એ પુસ્તકના પાને લંબરૂપે રહે છે તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે તો હવે સૌપ્રથમ આપણને કઈ કઈ વસ્તુ આપવામાં આવી છે અહીંયા તો પહેલા તો તારનું દળ આપેલું છે m 200 ગ્રામ જેને કિલોગ્રામમાં ફેરવીશું તો 0.2 kg ત્યારબાદ બીજું આપણને આપવામાં આવેલ છે તારની લંબાઈ l 1.5 મીટર તારમાં વહેતો વિદ્યુત પ્રવાહ I 2 એમ્પિયર હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખો કે તાર એ હવામાં લટકતો છે તેવું રકમમાં કહ્યું છે મતલબ કે તાર પર ગુરુત્વાકર્ષણ બળને લીધે અધો દિશામાં લાગતું બળ Fg બરાબર mg નંબર 1 બીજો કે તાર ચુંબકીય ક્ષેત્રની અંદર પણ દર્શાવેલ છે તો માટે ચુંબકીય ક્ષેત્ર લંબ રૂપે અંદર તરફ હોવાથી કઈ તરફ હોવાથી અંદર તરફ હોવાથી તાર પર ઊર્ધ્વ દિશામાં બળ લાગે કઈ દિશામાં બળ લાગે છે ઊર્ધ્વ દિશામાં અને ઊર્ધ્વ દિશામાં લાગતું બળ એટલે કે Fm બરાબર BIL આને વાપરીશ નંબર 2 તાર અહીંયા સંતુલનમાં રહે છે પરિણામે સમીકરણ 1 અને 2 સરખાવતા BIL is equal to mg તો માટે B બરાબર mg upon IL m 10.2 g 9.8 8.5 0.1 ભાગાકાર લો એટલે અહીંયા આવશે 9.8 ભાગ્યા 15 તો માટે 15 છન 90 થશે મતલબ 0.6 ની નિયરેસ્ટ વેલ્યુ આવશે એટલે 0.65 ટેસ્લા ઓકે હવે ત્યારબાદ ઉદાહરણ નંબર 2 માં આપણે જોઈએ કે જો ચુંબકીય ક્ષેત્ર ધન y અક્ષ પર અને વિદ્યુતવાળી ત્રણ ધન x અક્ષ પર આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગતિ કરતા હોય તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન પર કઈ દિશામાં લોરેન્ટ્ઝ બળ લાગે અહીંયા આપણે લોરેન્ટ્ઝ બળના સૂત્રનો ઉપયોગ કરવાનો છે પહેલા તો લોરેન્ટ્ઝ બળનું સૂત્ર શું છે કે લોરેન્ટ્ઝ બળ F સદિશ બરાબર
q બ્રેકેટમાં e સદિશ પ્લસ v સદિશ ક્રોસ b સદિશ આ લોરેન્ટ્ઝ બળનું સૂત્ર છે પણ આપણને જે રકમ આપેલી છે તેમાં માત્ર ને માત્ર ચુંબકીય ક્ષેત્રનો જ ઉલ્લેખ છે કોઈ વિદ્યુત ક્ષેત્રનો ઉલ્લેખ છે નહીં માટે વિદ્યુત ક્ષેત્ર E સદિશ બરાબર 0 લેતા તો માટે H સદિશ બરાબર Q V સદિશ ક્રોસ B સદિશ આ આપણને મળી જશે હવે તમને રકમમાં દર્શાવ્યું છે તે પ્રમાણે કણની ગતિ v સદિશ બરાબર x અક્ષ પર છે માટે vi કેરેટ અને ચુંબકીય ક્ષેત્ર ધન y અક્ષ પર છે માટે b છે કેરેટ બરોબર આ બંને કિંમત અહીંયા મૂકીશું આપણે તો પરિણામે f સદિશ બરાબર q vi કેરેટ ક્રોસ b છે કેરેટ તો f સદિશ બરાબર q vb i ક્રોસ છે સદિશ ગુણાકાર તો i ક્રોસ છે એટલે કે k કેરેટ આનો અર્થ થશે કે જે લોરેન્ટ્ઝ બળ લાગે છે તે z અક્ષની દિશામાં લાગે છે એટલે લોરેન્ટ્ઝ બળ z અક્ષ ની દિશામાં લાગે છે મારે તો પ્રોપર ઇલેક્ટ્રોન અને પ્રોટોન પર શોધવાનું છે તો એના માટે સૌપ્રથમ આપણે ઇલેક્ટ્રોન માટે જઈશું ઇલેક્ટ્રોન જે ઋણ વિદ્યુત ભાર ધરાવે છે અને આ ઇલેક્ટ્રોન એ ઋણ વિદ્યુત ભાર ધરાવતો હોવાથી q બરાબર -q લેતા x સદિશ બરાબર -qvb k કેરેટ જે ઋણ z અક્ષ દર્શાવે છે અને જો પ્રોટોન માટે કરીએ આપણે તો પ્રોટોન એ ધન વિદ્યુત ભાર ધરાવે માટે q બરાબર q લેતા x સદિશ બરાબર qvb k કેરેટ છે ધન z અક્ષ દર્શાવે છે બરોબર છે મિત્રો અહીંયા આપણે ઉદાહરણ 1 અને 2 પૂર્ણ કર્યા આ જ પ્રમાણે આપણે જો આગળ તમારે અન્ય ઉદાહરણો પણ જોવાના છે આપણે જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ પીઆર સાયન્સ ઝોન જેને સબસ્ક્રાઇબ કરો જેથી મારા આવનારા વિડિયો તમને મળતા રહે બરોબર છે ઓકે